થઈ ગયું? ઓ, થઈ ગયું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ કુમુદ માતાજી. હરે કૃષ્ણ. આપ સૌનું કે જે લોકો હરે નવા કૃષ્ણ. હરે કૃષ્ણ ગ્રહણ કરે. માતાજી, સાદર હરે પ્રણામ. કૃષ્ણ. હરે સાદર કૃષ્ણ. પ્રણામ. હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા અરે મંદિર બેંગલુરુ તરફથી. અત્યારે આપણે દીક્ષાના સ્પેશિયલ વર્ગમાં આપણે હાજરી આપી રહ્યા છે. હરે કૃષ્ણ. તો આજે આપણો જે ટોપિક છે 4 નિયમ અને પ્રણામ મંત્ર. બરાબર, 3 પ્રણામ મંત્ર છે અને 4 નિયમ. તો આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને મંગલાચરણથી શરૂઆત કરીશું. તેના પહેલા થોડું કરી દો. ચલો, આ જવાનું નથી લાગે. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिंधो दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनीति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धाम दया नगर ग्राम तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. જય હરે માતાજી. હરે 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 કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું 4 નિયમ અને 3 આપણા જે પ્રણામ મંત્ર છે. બરાબર, તો ઘણા બધા મતલબ કોણ કોણ દીક્ષા લેવા માટે વાળા કોણ છે જે દીક્ષા લેવાના છે? હરે કૃષ્ણ. છે આમાંથી કોઈ જે દીક્ષા સ્પેશિયલ વર્ગ છે ને? તો યસ, માનસી માતાજી છે. હરે કૃષ્ણ. ઓકે. પછી નૈના માતાજી છે, કલ્પેશ પરમાર પ્રભુજી છે, તેજલ માતાજી છે. તેજલ માતાજી, નૈના માતાજી, કલ્પેશ પ્રભુજી, માનસી માતાજી, હરિ બોલ. બરાબર ને? આપણે બીજા તેમ છતાં આપણે જે ભક્તિના અંદર આગળ વધવા માટે ઓકે, તમે હેન્ડ ડાઉન કરી શકો છો. તો આપણને ખબર છે એવી રીતે કે આપણા જે 4 નિયમો જે છે એ ભક્તિમાં આગળ વધવા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, એવું નથી કે આપણે નિયમ દીક્ષા લેવાના છે એટલા માટે ફોલો કરવાના છે, પણ દીક્ષા નથી લેતા, ખાલી આશ્રયમાં છે એના માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. અને જે લોકો નથી, જે લોકોને ભક્તિમાં આગળ વધવું છે, એ લોકો માટે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, તો એના માટે તમે આઈ થિંક આ ચેપ્ટર અત્યારે જ આઈડીસી નો ક્લાસ પૂરા થયા છે, તો આઈડીસી ના અંદર જ આખું આ ચેપ્ટર છે. બરાબર ને? એ જ અહીંયા ગાડી આપણે લેવાના છીએ. તો દીક્ષા માટેની પ્રતિજ્ઞાઓ છે. તો અહીંયા ગાડી શું કહે છે કે પ્રતિજ્ઞાઓનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. દીક્ષાની પ્રતિજ્ઞાઓનું કાળજીથી પાલન
પ્રતિજ્ઞા પાલનમાં આવતી મુશ્કેલીઓનું નિરાકરણ. બરાબર, તો યા તો આપણે જોઈએ તો હવે 4 નિયામક સિદ્ધાંતોનું પાલન કરવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણા 4 નિયમો કે બીજા જેટલી મતલબ કે આપણે ઇસ્કોનના અંદર આપણને ખબર છે કે આપણે ગૌડીય વૈષ્ણવોના અંદર જે પ્રભુપાદે જે નિયમો આપણા મતલબ ઇસ્કોનના અંદર બનાવ્યા છે એના અંદર જે 4 નિયમો છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, એ 4 નિયમ કેમ ઇમ્પોર્ટન્ટ છે એ પણ આપણે આજે જોઈશું. અને 4 નિયમો કયા છે, બરાબર ને? તો 4 નિયમ એવા છે. પહેલો છે માંસાહાર ન કરવો, બીજું છે નશો ન કરવો, ત્રીજું છે વ્યભિચાર ન કરવો, અને ચોથો છે જુગાર નહીં રમવો. બરાબર ને? તો આપણે જોઈએ છે કે આ જે 4 નિયમ છે, 4 પ્રવૃત્તિઓ છે, એ પ્રવૃત્તિના લીધે આપણી અધોગતિ કેવી રીતે થાય છે. બરાબર, તો 4 આપણા જે ધર્મ છે એ ધર્મના 4 પાયા છે. બરાબર, એ ધર્મના 4 પાયા એવા છે દયા, તપ, શૌચ અને સત્યમ. બરાબર ને? તો આ 4 પાયાના સિદ્ધાંતો છે. આ 4 પાયાના ઉપર જ જે છે એ ધર્મ ટકેલો છે. બરાબર ને? તો આમાંથી જો એક પણ પાયો જો ડગમગે તો આપણો જે ધર્મ જે છે એ ટકશે નહીં. બરાબર ને? અને જો ધર્મ નહીં ટકે તો શું થશે? આપણે આગળ આપણી ભક્તિ પ્રવૃત્તિમાં આપણે આગળ વધીશું નહીં. ભગવાન શેના માટે આવે છે? અવતાર શેના માટે લે છે? બોલો, ભગવાન ક્યારે ક્યારે અવતાર કેમ લે છે? 3 કારણો કયા છે ભગવાનના અવતાર લેવાના? હું કહું માતાજી? હા માતાજી, બોલો. ધર્મનું સ્થાપન કરવા. ચોથા અધ્યાયમાં કીધેલું છે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યોગ્ય. એટલે પહેલા શું કીધું છે? પરિત્રાણાય સાધુનામ એટલે ભક્તોનો અને સાધુજનોનો રક્ષા કરવા માટે, દુષ્ટોનો વિનાશ કરવા માટે, 3 ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન યુગે એટલે પ્રત્યેક યુગમાં અવતરણ થાય છે. હરી બોલ. થેન્ક યુ માતાજી. બરાબર, તો અહીંયા ગાડી ભગવાન જાતે જે છે ધર્મની સ્થાપના કરવા અહીંયા ગાડી આવે છે. બરાબર, તો ધર્મની સ્થાપના શા માટે ઇમ્પોર્ટન્ટ છે? ધર્મ આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે ભગવદ્ ગીતામાં ભગવાને ધર્મ ઉપર સ્થાન આપ્યું છે, બહુ જ ઇમ્પોર્ટન્સ આપ્યું છે કે આપણો જે ધર્મ છે, આપણો આત્માનો શું ધર્મ છે. બરાબર ને? તો એ ધર્મના પાયાના સિદ્ધાંતો ઉપર ચાલીને એ ધર્મના આપણને જે સૂચનાઓ આપણને કરી છે, ધર્મ ઉપર આપણે ચાલીને આપણે ભગવત પ્રાપ્તિ અલ્ટિમેટ આપણો જે ગોલ છે એને આપણે પ્રાપ્ત કરવાના છે. તો એના માટેના જે આ 4 પાયાના સિદ્ધાંતો છે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. 4 પાયાના સિદ્ધાંતો કયા કયા છે? દયા, તપ, શૌચ અને સત્ય. બરાબર, જ્યારે તમારું ઇનિશિએશનનું ઇન્ટરવ્યુ થશે ત્યારે પણ આ પ્રશ્ન તમને પૂછવામાં આવશે કે તમારા જે આપણા 4 નિયમ કયા છે અને નિયમ શા માટે આપણે એને ફોલો કરીએ છીએ. બરાબર, કારણ કે 4 જે 4 આપણા ધર્મ છે એના પાયાના સિદ્ધાંતો છે. કેમ? બરાબર ને? તો શું થાય છે? તો માંસાહાર કરવાથી શું થાય છે? બરાબર, તો માંસાહાર કરવાથી આપણી દયા જે છે એનો નાશ થાય છે. પછી નશો કરવાથી આપણું જે તપ છે એનો નાશ થાય છે. અને વ્યભિચાર કરવાથી શૌચમ, બરાબર, જે શૌચ છે, પવિત્રતા છે, એનો નાશ થાય છે. અને જુગાર રમવાથી આપણી જે સત્યતા છે એનો નાશ થાય છે. બરાબર ને? તો આટલી જે વસ્તુ જે છે એ આપણને આગળ ભગવદ્ ગીતામાં પણ ભગવાને કીધું છે કે એમના ભક્તના લક્ષણો કયા કયા છે. બરાબર, તો એ ભક્તના લક્ષણોના અંદર આવે છે કેવું હોય છે? દયાળુ હોય છે, તપસ્વી હોય છે, દ્રઢ સંકલ્પ એના અંદર હોય છે. બરાબર, એ તપ કરે છે, પછી પવિત્ર હોય છે, અને છેલ્લે સત્યની રાહ પર ચાલે છે. બરાબર ને? તો આ જે લક્ષણો છે એ ભક્તના અંદર કેળવવા જોઈએ, તો જ આપણે એને ભક્ત ગણીએ છીએ. તો આ લક્ષણોને બચાવવા માટે એ લક્ષણોનો આપણે વધારો કરવા માટે, એ ગુણોનો વધારો કરવા માટે આપણે આ જે 4 પાયાના નિયમો છે એને ફોલો કરવાના છે. બરાબર, પહેલું છે દયા, એટલે કે માંસાહાર નથી કરવાનો આપણે. બરાબર, કોઈ પણ પ્રમાણમાં આપણે માંસાહાર નથી કરવાનો. તપ, બરાબર, નશો નથી કરવાનો. તપનું બહુ જ મહત્વ છે. ઇવન આપણે ભાગવતમમાં પણ જોઈએ છે કે તપ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, ભગવત પ્રાપ્તિ માટે તપ કરવું એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, નરનારાયણ સ્વરૂપે ભગવાન જયારે આવ્યા એમને પણ શું સમજાવ્યું? આપણને તપ કરવાનું કીધું છે. બરાબર, પછી આપણે કરદમ મુનિની ને બધાની પણ આપણે જોઈએ છે તો એ લોકો પણ શું કરે છે? તપ. તો જેટલા મહાન પુરુષો જે લોકો થઈ ગયા છે, ભગવત પ્રાપ્તિ કરી છે, એ બધા કયા રસ્તા ઉપર ચાલ્યા છે? તપ. એટલે તપસ્યા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો એ તપનો નાશ ન કરવા માટે આપણે નશો કરવાનો નથી. એ
નશો કોઈ પણ પ્રકારનો નથી કરવાનો, બરાબર. એના અંદર બધું જ આવી જાય, દારૂ, સિગરેટ, તમાકુ, પછી આપણું શું કહેવાય છે, ચા, કોફી, હે ને, એ બધું જ શું છે, ચોકલેટ, આ બધું શું છે, નશો છે, બરાબર ને. તો એનાથી કોઈ પણ એવી વસ્તુ કે જેની આપણને આદત લાગે છે, એ બધી જ વસ્તુનું આપણે અહીંયા ત્યાગ કરવાનો છે, એનું તપ, બરાબર, એને આપણે મેન્ટેન કરવાનું છે. ત્રીજું છે વ્યભિચાર ન કરવો, બરાબર. તો વ્યભિચાર એટલે શું, તો એ તો બધાને ખબર જ છે, બરાબર ને. એક કરતા વધારે મરાઇટલ અફેર્સ, બરાબર ને, એક કરતા વધારે પુરુષ અથવા તો સ્ત્રીના સંબંધ, અથવા તો મેરેજ પહેલાના સંબંધો, બરાબર, કે જે અવૈધ છે, હે ને. તો આપણને જો શાસ્ત્રો અનુમતિ આપે છે અને એ પ્રમાણેના જો આપણા સંબંધો છે તો એ બરાબર છે, એ આપણે ગૃહસ્થ લાઈફ જે છે આપણે એના અંદર જીવી શકીએ છીએ. પરંતુ એના સિવાયના કે જે અવૈધ છે, જેને કોઈની ઉપર કોઈની પરવાનગી મળેલી નથી, એ બધા જ જે છે એ સંબંધો આપણે અહીંયા આગળ ટાળવાના છે, બરાબર. તો એ છે વ્યભિચાર નથી કરવાનો, એટલે એનાથી આપણી પવિત્રતા જળવાઈ રહે છે, બરાબર. અને બીજું છે સત્ય, બરાબર. તો ચોથી વસ્તુ છે સત્ય. સત્યતા આપણા અંદર કેવી રીતે જળવાઈ રહે છે, તો એ જુગાર નહીં રમવાથી. તો જુગાર એટલે શું, ખાલી પત્તા રમવા નહીં. જુગાર એટલે આપણે મોબાઈલના અંદર પણ જે શું કહેવાય અમુક જે ગેમ્સ આવે છે, બરાબર, એ પણ આપણે નથી કરવાનું, હે ને. તો એનાથી આપણે આ જે બધી વસ્તુઓ જે છે એનાથી આપણે આજે ચારે ચાર નિયમોનો જે બેઝિક જે બેઝ છે, બરાબર, દીક્ષા ગ્રહણ કરવા માટેનો, ભક્ત બનવા માટેનો આ બેઝિક નિયમો છે, જે આપણે એટલીસ્ટ આ તો ફોલો કરવું જ પડશે, બરાબર. અને આગળ પ્રભુપાદ એમના શું કહેવાય આપણને કહે છે કે જો તમે આ પ્રતિજ્ઞાઓનું પાલન નહીં કરો ને, તો આપણને જે ગુરુ છે એ આપણને કોઈ પણ જાતનું રક્ષણ આપી શકશે નહીં, બરાબર. આપણે શા માટે દીક્ષા લેવી છે, ચાલો તમે લોકો જે લોકો દીક્ષા લેવાના છો એમાંથી મને આન્સર આપો. દીક્ષા શેના માટે લેવી છે આપણે? કોઈ એમ છે દીક્ષા લેવા માટેનો? હરે કૃષ્ણ. જે લોકો દીક્ષા લેવાના છે એ લોકો માટે છે પ્રશ્ન. લેવાના છો? યસ, તેજલ હરે માતાજી કૃષ્ણ બોલો. માતાજી. માતાજી, હરે પ્રશ્ન ફરીથી કહેશો પ્લીઝ? શ્રી કૃષ્ણ. ઓકે, આપણે દીક્ષા કેમ લેવી છે? માતાજી હું કહું. એના ઉભા રહો, જે લોકોને દીક્ષા અત્યારે લેવાની છે એમને, કારણ કે આ ક્વેશ્ચન એ લોકોને આવશે ઇન્ટરવ્યુમાં. યસ, તેજલ માતાજી બોલો. નૈના માતાજી, માનસી માતાજી, આધ્યાત્મિક કલ્પેશ આધ્યાત્મિક પ્રભુજી. ભક્તિ માટે માતાજી. હા, શેના માટે? આધ્યાત્મિક ભક્તિ આધ્યાત્મિક માટે. પ્રગતિ માટે. આધ્યાત્મિક પ્રગતિ માટે, બરાબર. આધ્યાત્મિક પ્રગતિ એટલે શું? આપણે અલ્ટિમેટ શું કરવું છે? આપણે ભગવત પ્રાપ્તિ કરવી છે ને, બરાબર. ભગવાનને પ્રાપ્ત કરવાના છે, અને ભગવાનને પ્રાપ્ત કરવા માટેનો વચ્ચેનો એક જ રસ્તો છે, જે પુલ આપણે ભગવદ્ ગીતામાં પણ જોયું છે, વચ્ચેનો જે પુલ જે છે, આપણને કોણ ત્યાં સુધી લઈ જશે, દોરી કોણ પકડાવશે? એ છે ગુરુ, બરાબર ને. તો ગુરુ જ આપણને ભગવાન સુધી લઈ જઈ શકે છે. એના સિવાય આપણે ભગવાન સુધી જાતે પહોંચી શકતા એવી આપણામાં કોઈ લાયકાત નથી. એટલા માટે આપણે ગુરુ બનાવવા જરૂરી છે, એટલા માટે આપણે દીક્ષા ગ્રહણ કરવાની છે. તો એ લોકો આપણને પરંપરાની સાથે જોડે છે, બરાબર. તો એટલા માટે આપણે દીક્ષા લેવાની છે. તો ગુરુ જે આપણને જેટલા પણ નિયમો આપે છે એ નિયમોનું આપણે ચુસ્તપણે પાલન કરવું જોઈએ. જો અહીંયા ગાડી કહે છે કે આ 4 નિયામક સિદ્ધાંતોનું પાલન કરવું એ ખૂબ અઘરું નથી. ઇવન આપણા ગુજરાતીઓમાં તો સાવ સહેલું છે, બરાબર. છેલ્લામાં છેલ્લું શું, આપણે ડુંગળી લસણ નથી ખાવાના, બરાબર ને. તો આ એટલું, મતલબ આપણે ખાલી એક જ છોડવા જેવું છે. બાકી આપણે તો ચા કોફીનું પણ એટલું બધું કોઈ વ્યસન નથી હોતું. માંસાહાર તો આપણે જન્મથી જ નથી કરતા હોતા, બરાબર. અને જે વ્યસન છે તો આપણે ઓલરેડી નથી કરતા. તો 3 તો આપણા ઓલરેડી પેલા થઈ જ જાય છે. વ્યાભિચારનો તો કોઈ પ્રશ્ન જ નથી ઉઠતો, બરાબર. તો ખાલી ચા કોફી અને જે ડુંગળી લસણ છે એટલું જ આપણે ખાલી થોડુંક કરવાનું છે, ને એટલું બધું ડિફિકલ્ટ નથી જેટલું માંસાહાર છોડવું કે વ્યાભિચાર છોડવો કે નશો ન કરવો, એટલું આપણા માટે ડિફિકલ્ટ નથી. અને તો એ બહુ ઈઝી છે. તો 4 નિયમો જે છે સ્પેશિયલી ગુજરાતીઓ માટે તો ખૂબ ઈઝી છે, બરાબર ને. તો આ 4 પાલનોનું જે આ સિદ્ધાંત છે એનું પાલન કરવું એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, અઘરું નથી. જો ગંભીર બનવા ઈચ્છતા હો તો આ વસ્તુ અટકવી જોઈએ. પ્રભુપાદ અહીંયા ગાડી કહે છે, બરાબર ને. જો આપણે ભક્તિમાં આગળ વધવું હોય, ગુરુ બનાવવા મતલબ પરંપરા સાથે આપણે જોડાવાનું છે, મતલબ આપણે હવે આપણી સાધના આપણે ગંભીર બનાવવાની છે. અત્યાર સુધી જે થતું હતું એ બરાબર છે, પરંતુ હવે આપણે થોડુંક સિન્સિયર બનવાનું છે. એટલા માટે આપણે આ
4 નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું છે, બરાબર. પરંતુ જો આપણે આવું ના કરી શકીએ તો પછી આપણે કોઈ દીક્ષા લેવાનું નથી. કેમ? કારણ કે અહીંયા પ્રભુપાદ કહે છે કારણ કે એ આપણને રક્ષણ આપી શકશે નહીં. અહીંયા આપણે ગુરુ બનાવે છે તો ગુરુ શું જ આપણી બધી જવાબદારી લે છે, બરાબર ને. આપણને ભગવત ધામ સુધી પહોંચાડવાની જવાબદારી એ લે છે. અહીંયા આપણે જે કાંઈ પણ પાપ કર્મો કરીએ છીએ બધા ધોવા માટેની એ જવાબદારી લે છે. એટલે આપણે જે કાંઈ પણ કરીએ છીએ એ બધી જવાબદારી આપણા ગુરુ મહારાજ લે છે. પરંતુ ગુરુ મહારાજ પણ સામે કંઈક તો માંગે ને, કે એ પણ જોવે ને શિષ્ય કેવો છે, એ અમારા નિયમોનું પાલન કરે છે કે નહીં, બરાબર ને. તો એના માટે આપણે સિન્સિયર બનવું પડશે. તો આ 4 નિયમો જે છે એ આપણે અવશ્ય પાલન કરવા જોઈએ, નહીં તો જે ગુરુ મહારાજ છે આપણને રક્ષણ આપી શકશે નહીં, બરાબર. તો પછી બીજો નિયમ જે છે ઓછામાં ઓછી 16 માળા કરવાની છે, બરાબર ને. 4 નિયમ અને બીજું છે ઓછામાં ઓછી 16 માળા. એવું નથી કે 16 જ માળા કરવાની છે, ઓછામાં ઓછી 16 થી ઓછી નહીં ચાલે, બરાબર ને. પછી ભલે રાતના 12 વાગે કે ગમે તે થાય, કોઈ પણ પરિસ્થિતિના અંદર આપણે 16 માળા દિવસના અંદર કમ્પ્લીટ કરવાની જ છે, બરાબર. તો આ ઇમ્પોર્ટન્ટ જે આપણા નિયમો છે, 4 નિયમો. કયા કયા 4 નિયમો છે? બોલી જાવ તો કોઈ આ પૂછશે, હા ખાસ, એટલે તમારે બોલવાનું છે. 4 નિયમો કયા કયા છે? માંસાહાર ન કરવો, માંસાહાર ના કરું માતાજી, નશો ના કરો, વિચાર ન કરવો, અને વિભિચાર ના કરો, અને નશો ન કરવો, જુગાર ન રમવો, જુગાર ન રમવો, રમવો, જુગાર ન બરાબર. રમવો. સરસ. ચાલો, માંસાહાર કરવાથી શું થાય? દયાનો નાશ થાય. દયા નષ્ટ થાય. દયાનો નાશ થાય. સરસ. પછી બીજો, નશો કરવાથી તપનો નાશ તપનો થાય. નો નાશ થાય. સરસ. પછી ત્રીજું, વ્યાભિચાર કરવાથી પવિત્રતા નાશ પવિત્ર થાય. શૌચ, શૌચમ, બરાબર, એ નાશ થાય. અને ચોથું છે જુગાર રમવાથી સત્યવ્રત, સત્યતા નાશ થાય. સત્યતા નાશ. સત્યતા સત્યતાનો નાશ થાય. સત્યતા નાશ. સરસ. હરી બોલ, બરાબર. અને ઓછામાં ઓછી 16 માળા, હે ને. ત્યારે જયારે તમે લોકો દીક્ષા લેવા જશો ત્યારે તમને આ 2 થી 3 વાર આ રિપીટ કરાવશે. 4 નિયમ અને 16 માળા વાળું તમને બોલાવશે, હે ને. 4 નિયમ કયા કયા છે? સેના સામે રક્ષણ આપે છે, અને કેટલી માળા કરવાની છે, બરાબર. આટલું તમારે થોડુંક યાદ રાખવાનું છે, બરાબર છે. ચાલો, પછી એ ગાડી છે એ જ કે છે કે કૃષ્ણ ભાવનામાં અત્યંત ઝડપી પ્રગતિ કરવા માટે, વિવશ કરવા માટે તપસ્યા, બરાબર ને. તો આપણે શું કરવાનું છે? ઝડપી આપણી જે અત્યારે ભક્તિ કરી રહ્યા છે, બરાબર, પરંતુ ગુરુ વિનાની ભક્તિ છે. તો આપણને ખબર છે કે ક્યારેક આપણે ડગુમગુ થઈ જઈએ, હે ને. પરંતુ જયારે આપણે ગુરુ બનાવીએ છીએ ત્યારે આપણે ગંભીર બનવાનું છે. એના અંદર શું થાય છે? આપણી પ્રગતિ ખૂબ સારી સ્પીડમાં આપણી થતી હોય છે, બરાબર ને. તો ગુરુ બનાવાય જેવી તેવી વાત નથી. એટલા માટે આપણે શું કરવાનું છે? 4 નિયમ અને 16 માળાનો જે આ નિયમ જે છે એને આપણે ફોલો કરવાનું છે, બરાબર. તો આ કોને બનાવ્યું છે? હે ને. તો આપણા આચાર્યોએ બનાવ્યું છે. કેમ? કારણ કે આ ધર્મના જે મેઇન સિદ્ધાંતો છે એને આપણે ફોલો કરવાનું છે, બરાબર. પછી ઓકે, આ બધું એ જ છે એમના. તમે તમારી બુક જે છે ને પેલી આપણે શું કહેવાય, આઈડીસી વાળી, એના અંદરથી જ આ બધું લીધું છે. તમે એમાં લેટર્સ જે છે પ્રભુપાદના એ તમે રીડ કરી શકો છો, બરાબર. તો અહીંયા ગાડી પછી એવું છે કે જો આનાથી ક્યારેક આપણને એવું થાય કે ક્યારેક આવું નથી થયું તો શું કરવાનું? ચાલો, ક્યારેક આવો આપણાથી કોઈ નિયમ તૂટી ગયો, બરાબર. દીક્ષા લીધા પછી પણ આવો નિયમ તૂટી ગયો તો શું કરી શકાય? એવું બને ને, તૂટી જાય તો શું કરી શકાય? 16 માળા કરતા હોય તો 32 કરવાની. બરાબર. વધારામાં વધારે આપણે નામ જાપ કરવાના છે. પરંતુ એક વસ્તુ ઇમ્પોર્ટન્ટ રાખવાની છે કે આપણા જે નામ અપરાધ છે એના અંદર છે કે આપણે પવિત્ર નામ જાપના ઉપર આપણે કોઈ પણ પાપી ક્રિયા કરવાની નથી. તો એવું નહીં સમજી લેવાનું કે ભાઈ મારાથી આ ભૂલ થઈ ગઈ છે તો હું મારા આવતીકાલે વધારે કરી દઈશ તો એ મારા પાપ ધોવાઈ જશે. એ નામ અપરાધ છે, બરાબર. એક ખાસ ધ્યાન રાખવાનું છે. જો નામ અપરાધ આપણે કરીશું, બીજા બધા અપરાધ કરીશું ને તો ભગવાન માફ કરી દેશે, પરંતુ નામ અપરાધ કરીશું તો એનો છૂટકો જ નથી. એ આપણે ભોગવવા જ પડશે, બરાબર. અને બહુ ડિફિકલ્ટ છે, એ ધોવા બહુ ડિફિકલ્ટ છે. એટલા માટે નામ અપરાધથી આપણે ખાસ બચવું જોઈએ, બરાબર. હરે કૃષ્ણ મહામંત્ર એ ઓટોમેટિક શુદ્ધિકરણની જ પ્રક્રિયા છે. એટલા માટે જ આપણને ઓછામાં ઓછી 16 માળા કીધી છે, બરાબર. એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે, પરંતુ એના બળ ઉપર આપણે ક્યારેય આવી કોઈ પાપ ક્રિયા કરવાની નથી. એના માટે આપણે તટસ્થ રહેવું પડશે. નહીં એટલે નહીં, હે ને. એ થોડું ઇમ્પોર્ટન્ટ છે, એ જોવા જેવું છે.
બરાબર. હવે પ્રણામ મંત્ર છે. 3 પ્રણામ મંત્ર આપણે ઇમ્પોર્ટન્ટ છે. પહેલો પ્રણામ મંત્ર જે આપણો જે છે પંચતત્વ મંત્ર, એ તો આપણને બધાને આવડતો જ હશે ને. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. બરાબર ને. 5 તત્વો છે આપણા. કયા કયા છે? તો ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ મહાપ્રભુ, અદ્વૈતાચાર્ય, ગદાધર અને શ્રીવાસ. બરાબર. તો આ જે છે એ 5 તત્વો જે છે એ ભગવાન પોતે, જે આપણને ખબર છે, બધા દીક્ષા લેવાના છે ને એડવાન્સ ડિવોટી છે બધા જ, એટલે ખબર છે કે ચૈતન્ય મહાપ્રભુ એ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીનો અવતાર છે અને આપણે એમના નિત્ય પાર્ષદો છે. બરાબર ને. તો આપણે શા માટે આ જે પંચતત્વ મંત્ર શા માટે બોલવાનું છે? કેમ? કારણ કે ભગવાન જે ચૈતન્ય મહાપ્રભુ છે એ પતિતોનો ઉદ્ધાર કરવા માટે અહીંયા ગાડી આવ્યા છે કલયુગના અંદર. હે ને, કે તમે અહીંયા ગાડી આપણે શું કહેવાય, યજ્ઞ નથી કરી શકતા. બરાબર ને. જે પેલું હવન વાળું જે યજ્ઞ છે એ આપણે અહીંયા ગાડી, એ ધર્મ નથી આપણો, તપ નથી કરી શકતા, કઈ જ નથી કરી શકતા. માત્ર ને માત્ર આપણે જપ યજ્ઞ કરી શકે છે. તો જે આંદોલન જે છે સંકીર્તન આંદોલન, એની શરૂઆત ચૈતન્ય મહાપ્રભુએ કરી અને એમને આપણને ખૂબ ઈઝી વે આપ્યો ભગવત પ્રાપ્તિ માટેનો. બરાબર ને. ખૂબ ઈઝી છે. અત્યાર સુધી આ જે રસ્તો હતો ને બહુ ડિફિકલ્ટ હતો, ભગવત પ્રાપ્તિ બહુ ડિફિકલ્ટ છે. પરંતુ અહીંયા ચૈતન્ય મહાપ્રભુ આવીને આપણા માટે પતિતોનો ઉદ્ધાર કરે આપણા જ્યાં. બરાબર. એટલે એમનું નામ છે પતિત પાવન. આપણે બધા પતિતો છે. એ પતિતને પાવન કરવા માટે, ઉદ્ધાર કરવા માટે આવ્યા અને આપણને આટલી ઈઝી જે મેથડ છે એ આપણને આપીને ગયા. તો આપણે 16 માળા પહેલા, બરાબર, અને ઇવન આપણે શું કહે, આપણે જે ભોગ મંત્ર છે, ભોગ આપણે લગાવીએ છીએ એના પહેલા પણ, તો બધી જગ્યાએ આપણે આ જે પંચતત્વને કેમ યાદ કરવાના છે, કેમ પ્રણામ કરવાના છે? કારણ કે એમની અહેતુકી કૃપા પ્રાપ્ત કરવાની છે. એમની કૃપાથી જ આપણને ભક્તિ આપણને આગળ મળવાની છે. બરાબર. તો અહીંયા એનો મિનિંગ છે કે હું શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ વગેરે સર્વ ભક્તોને સાદર પ્રણામ કરું છું. એમને પ્રણામ કર્યા પછી આપણે કોની પાસે જવાનું છે? શ્રીલા પ્રભુપાદ. બરાબર. હવે પ્રભુપાદનો પ્રણામ મંત્ર તો બધાને ખબર જ છે. બરાબર. તો અહીંયા ગાડી કેમ આપણે પ્રભુપાદને પ્રણામ કરવાનો છે? કેમ? કારણ કે આપણા હૃદયને શુદ્ધ કરી શકે અને મનને કૃષ્ણ તરફ લઈ જઈ શકે છે. બરાબર ને. પ્રભુપાદની દયાથી આપણું મન જે છે એ કૃષ્ણમાં જોડાઈ રહે. તો નમઃ વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનીતિ નામીને. એટલે કે હું કૃષ્ણ કૃપામૂર્તિ શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદને આદર ભાવે નમસ્કાર કરું છું, જેઓ ભગવાન કૃષ્ણના ચરણ કમળોનો આશ્રય લઈને તેમના ઘણા જ પ્રિય બન્યા છે. બરાબર. પછી છે નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારીને નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારીને. પ્રભુપાદે શું કર્યું હતું? તો અહીંયા ગાડી એમના ગુરુ મહારાજ છે. કોણ? સરસ્વતી ઠાકુર. બરાબર ને. તો અહીંયા ગાડી છે નમસ્તે સારસ્વતે દેવે, હે ને. સરસ્વતી ઠાકુર મહારાજે એમને જે આજ્ઞા આપી, બરાબર ને, આજ્ઞા લઈને પાશ્ચાત્ય દેશોમાં ગયા અને પાશ્ચાત્ય દેશોના અંદર શું કર્યા? તો બધા લોકોનો ઉદ્ધાર કર્યો. બરાબર. તો હે ગુરુ મહારાજ સરસ્વતી ગોસ્વામીના સેવક, અમારા તમને આદર ભાવે નમસ્કાર છે. તમે ઉદારતાથી ભગવાન ચૈતન્યના સંદેશને પ્રચાર કરી રહ્યા છો તથા નિરાકારવાદ અને શૂન્યવાદથી ગ્રસ્ત થયેલા પશ્ચિમના દેશોનો ઉદ્ધાર કરી રહ્યા છો. બરાબર. તો આ છે આપણા પ્રભુપાદનો પ્રણામ મંત્ર, જેનું મિનિંગ આવી રીતે થાય છે, જે આપણને ખબર હોવી જોઈએ. અને બીજું છે જય પતાકા સ્વામી મહારાજનું પ્રણામ મંત્ર. હવે આપણે જે ગુરુ મતલબ આપણે જેમની પાસેથી દીક્ષા લઈએ છીએ એ ગુરુ મહારાજનો પણ આપણે પ્રણામ મંત્ર એડ કરવાનો હોય છે. બરાબર. તો અહીંયા આગળ એમનો મંત્ર છે નમઃ વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામી નીતિ નામીને નમો આચાર્ય પાદાય નિત્યાય કૃપા પ્રદાયને ગૌર કથા ધામ દયાનગર ગ્રામ તારણે. આ સ્લાઇડના અંદર દયા જે છે એ એક વર્ડ નથી, એ તમે થોડું માર્ક કરજો. બરાબર. તો ગોર કથાધામ દયાનગર તારીને એનો મતલબ એવું થાય છે કે આપણા જે પતાકા સ્વામી મહારાજ છે એમને શું એડવાઇસ મળી હતી એમના ગુરુ મહારાજ પાસેથી, પ્રભુપાદ પાસેથી, કે ત્યાં જે આપણું માયાપુર છે, બરાબર, તો માયાપુરના અંદર ભગવાન વિશેનો પ્રચાર કરો. બરાબર. અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ વિશેનો, નિત્યાનંદ મહાપ્રભુ વિશેનો પ્રચાર કરવો અને ત્યાંના લોકોનો ઉદ્ધાર કરવો. તો એવું જ છે એમના અંદર કે હું પરમ પવિત્ર જય પતાકા સ્વામીને મારું આદરપૂર્વક પ્રણામ અર્પણ કરું છું, જેઓ આ પૃથ્વી પર ભગવાન કૃષ્ણના ચરણ કમળનો આશ્રય લઈને તેમના ઘણા જ
પ્રિય બન્યા છે. હું તેમને આદરપૂર્વક પ્રણામ કરું છું કે જેઓ તેમના દિવ્ય ગુરુ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ અને અગાઉના આચાર્યોની ઈચ્છાઓ અને સૂચનાઓને પૂર્ણ કરવા માટે જોડાયેલા છે. નિત્યાનંદ પ્રભુની દયા આપીને અને શ્રી ચૈતન્ય પ્રભુના નિવાસ સ્થાનની મહિમા, તેમની દિવ્ય લીલાઓ અને ઉપદેશના પ્રચાર કરીને નગર અને ગામડાના તમામ લોકોને મુક્તિ આપી રહ્યા છે. બરાબર. તો આ છે આપણો જય પતાકા સ્વામી મહારાજનો પ્રણામ મંત્ર. તો આ 3 પ્રણામ મંત્ર આપણને આવડવા જોઈએ. અને આપણે જે તમે ભોગ મંત્ર જે બોલો છે, ભોગ મંત્રના અંદર પણ પહેલા આપણા ગુરુ મહારાજનો મંત્ર આવે છે, એના પછી આપણા પ્રભુપાદનો આવે છે, અને એના પછી શું કહેવાય ચૈતન્ય મહાપ્રભુનો આવે છે, ને એના પછી શ્રી કૃષ્ણનો આવે છે. બરાબર. તો એવી રીતે એમાં પણ હોય છે. તો એટલીસ્ટ આ તો બધાને આઈ થિંક આવડી જ ગયું હશે. બરાબર. પણ થોડુંક શું કહેવાય ક્લાસ હતો એટલે થોડુંક આપણે એના અંદર લઈ લીધું છે. ઓકે. તો બસ આટલું જ હતું આપણા ક્લાસના અંદર. 4 નિયમ અને પ્રણામ મંત્ર. તો આમાં કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. હરે કૃષ્ણ. પછી આપણે ક્લાસ નયના માતાજીનો ક્વેશ્ચન છે માતાજી, પૂછો શું હેન્ડ રેઝ છે? એમનો હેન્ડ રેઝ પહેલા કર્યો તો ત્યારનો એમને લોઅર કર્યો જ નથી પ્રભુજી, એવું છે. ઓકે, ચાલો. તો વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ અનંત માતાજી, ચાર્ટ મોકલું છું. હાજરી નંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અટેન્ડન્સ લિંક પ્રભુજી મૂકી દેજો ગ્રુપમાં, એટલે એ લોકો અટેન્ડન્સ લઈ લે.